વધેલા ભાતના ઇન્સ્ટન્ટ ઢોકળા નામ સાંભળી અને નવાઈ લાગીને થોડા ઘણા ભાત તો આપણા બધાના ઘરમાં વધતા હોય, એટલે વધેલા ભાતમાંથી મૂઠિયા, પુડલા એવું ઘણું બધું બનાવીએ છીએ. પણ ઢોકળા તો ચાલો કિચન સિરીઝમાં સવારે, બપોરના નાસ્તામાં કે પછી રાત્રે જમવામાં બનાવી શકાય ને તેવા ઇન્સ્ટન્ટ પોચા રૂ જેવા જાળીદાર અને સ્વાદિષ્ટ ભાતના ઢોકળા બનાવીએ. ભાતના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે સવારે કરેલા ભાતમાંથી વધેલા 1 કપ ભાત લીધા છે. ઘરમાં ભાત તમે કોઈ પણ વાપરતા હોય, આ બધા ભાતમાંથી આ ઇન્સ્ટન્ટ ઢોકળા બને છે. અત્યારે આ ભાત સાથે 1 કપ ચાળેલો બેસન પણ ઉમેરશું. હવે તેમાં ઝીણા ટુકડામાં સમારેલા આદુ મરચાં ઉમેરશું. તેની સાથે સમારેલા લીલા લસણના ટુકડા ઉમેરવાના છે. અત્યારે સિઝન છે એટલે લીલું લસણ વાપર્યું છે, પણ જો સિઝન ના હોય ને તો લીલાના બદલે સૂકું લસણ વધારે પ્રમાણમાં વાપરવાનું, કારણ કે લસણનો અહીં આ ઢોકળામાં ખાસ સ્વાદ હોય છે. તેની સાથે સમારેલી કોથમીર ઉમેરશું. અહીં કોથમીરની સાથે લીલી મેથી ઉમેરવી હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. મસાલામાં 1/2 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી બધું ચમચા વડે મિક્સ કરવાનું છે, જેથી ભાતમાં આ બધી સામગ્રી છે ને તે એકદમ સરસ મિક્સ થઈ જાય. બધું સરસ મિક્સ થઈ જાય ને ત્યાર પછી 1 ગ્લાસ ખાટી છાશમાંથી જોઈતી પૂરતી છાશ ઉમેરતા જઈશું અને આ ઢોકળા માટેનું મિશ્રણ તૈયાર કરવાનું છે. અહીં ધીમે ધીમે કરતાં હવે 1 ગ્લાસમાં વધેલી થોડી છાશ હતી ને તે પણ ઉમેરી દેવાની છે અને ઢોકળાના મિશ્રણમાં મિક્સ કરવાની છે. ભાતના આ ઢોકળા ટેસ્ટમાં તો ખૂબ સરસ બને છે, સાથે ઇન્સ્ટન્ટ પણ બને છે, જેથી પલાળવાની કોઈ પણ ઝંઝટ નથી રહેતી. અહીં ધીમે ધીમે મિક્સ કરતાં ઢોકળા માટે જે કન્સિસ્ટન્સીનું મિશ્રણ જોઈએ ને તે કન્સિસ્ટન્સી આવી ગઈ છે, એટલે કે બહુ સોફ્ટ પણ નહીં અને એકદમ વધારે કઠણ પણ નહીં તેવી ભાતના ઢોકળાના આ મિશ્રણની કન્સિસ્ટન્સી રાખવાની છે, જેથી ભાતના મિશ્રણમાં ફરી પણ ભાત સ્ટીમ થાય ને અને પાણી થોડું છૂટે ને તો પણ આ ઢોકળા એકદમ પરફેક્ટ બને. બસ અહીં તમે જોઈ શકો છો કે આપણે આ મિશ્રણની કેવી કન્સિસ્ટન્સી રાખી છે. હવે બનાવેલા આ મિશ્રણમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું. સાથે માત્ર 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. આ બંને વસ્તુ ઉમેરાઈ જઈને એટલે બેટરને ચમચા વડે એકદમ સરસ રીતે એક જ સાઈડ ચલાવતા જઈ અને મિક્સ કરવાનું છે. એક જ સાઈડ આ રીતે ચલાવી અને મિશ્રણમાં જેટલું મિક્સ થશે ને એટલું આ મિશ્રણમાં એર ભરાશે અને જેટલી વધારે એર ભરાશે ને તેટલા જ આ ઢોકળા છે ને એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બનશે. લગભગ 1 થી 1.5 મિનિટ સતત મિક્સ કરતા જઈ હવે એર ભરાય આ મિશ્રણ થોડું ફ્લફી પણ બની ગયું છે અને કલરમાં પણ થોડું લાઇટ થયું છે. સાથે સાથે મિશ્રણમાં એર બબલ્સ પણ થવા લાગ્યા છે, એટલે કે પરફેક્ટ ઢોકળા માટેનું મિશ્રણ બની તૈયાર થઈ ગયું છે. બસ આવું મિશ્રણ બની જાય ને એટલે આપણે ડીશમાં ફેલાવતા પહેલાં સ્ટીમરમાં પાણી રાખી ઢાંકણ ઢાંકી અને સ્ટીમર ગરમ કરવા રાખી દેવાનું છે. ત્યાર પછી સ્ટીમરની ડીશમાં થોડું એવું તેલ ઉમેરી ડીશમાં વ્યવસ્થિત લગાવી દેવાનું છે. તેલ લગાવાઈ જાય ને ત્યાર પછી ઢોકળાના મિશ્રણને ડીશમાં ફેલાવી દેવાનું છે. લગભગ અડધે સુધી આવે ને ત્યાં સુધી આપણે ડીશમાં આ મિશ્રણ ઉમેરી દીધું છે. મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે સમારેલું લીલું લસણ છે ને તે પણ ઉપરથી થોડું એવું સ્પ્રેડ કરવાનું છે. ત્યાર પછી થોડું એવું લાલ મરચું પાવડર પણ સ્પ્રેડ કરશું. ડીશમાં મિશ્રણ ફેલાવી અને ડીશ તૈયાર થઈ ગઈ છે. તો બીજી સાઈડ સ્ટીમરનું ઢાંકણ ખોલતા સ્ટીમરમાં પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને આ ઢોકળા બનાવવા માટે સ્ટીમર ગરમ હોવું ખાસ જરૂરી છે. હવે સ્ટીમરના ઉકળતા પાણીમાં આ ઢોકળાનું મિશ્રણની ડીશ છે ને તે ગોઠવી દેવાની છે. ડીશ ગોઠવાઈ જાય ને એટલે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર લગભગ 20 મિનિટ માટે આ ઢોકળા બફાવા દઈશું. જેમ જેમ ઢોકળા બફાતા જશે ને તેમ તેમ ઢોકળા બફાવાને એકદમ સરસ સુગંધ આવશે. અહીં ભાતના ઢોકળા બફાવાને 20 મિનિટ જેવો હવે સમય થઈ ગયો છે, તો સ્ટીમરનું ઢાંકણ ખોલીશું. સુગંધીદાર બનેલા ભાતના ઢોકળા ચપ્પુ વડે ચેક કરતા જુઓ, ચપ્પુ પણ એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે ઢોકળા અંદર સુધી બફાઈ ગયા છે. તો ઢોકળાની આ ડીશને બહાર કાઢી લઈશું અને નીચે ઉતારી લેવાની છે. હવે આ ઢોકળાને માત્ર 1 થી 2 મિનિટ ઠંડા થવા દઈશું. સહેજ એવા ઢોકળા ઠંડા થઈ જાય ને એટલે આપણે જે સાઈઝના પીસ જોઈએ ને એ સાઈઝના ઢોકળામાં ચપ્પુ વડે કટ લગાવી લેવાના છે. અહીં જો બનેલા ઢોકળામાંથી અંદરથી વરાળ નહીં નીકળી હોય ને તો પીસ કરતા સમયે વ્યવસ્થિત પીસ નહીં પડે, માટે સહેજ એવા ઠંડા થવા દેવા જરૂરી છે. અહીં જુઓ આખી ડીશમાં કટ લગાવાઈ ગયા છે. તો હવે ઢોકળાના પીસ બહાર કાઢતા પહેલાં એક ટેસ્ટી વઘાર પણ કરી લઈએ, જે આ ઢોકળાને વધારે સ્વાદિષ્ટ બનાવે છે. વઘાર માટે ગેસની મીડિયમ ફ્લેમ પર પેનમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું.
ગરમ થયેલા તેલમાં 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 2 સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે 1 ચમચી સફેદ તલ ઉમેરી દેવાના છે. તલ વઘારમાં ઉમેરતાની સાથે જ ફૂટવા લાગશે એટલે તુરંત જ તેમાં 2 લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે આ મરચાંના ટુકડાને વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળવાના છે. સાથે સાથે 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દેવાની છે. બસ વઘારમાં બધું સતળાઈ ગયા પછી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને વઘારને ઉકળવા દેવાનો છે. સહેજ ઉકળતા વઘારમાં 1/2 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ વઘારમાં ખાંડ ઓગળી જઈને ત્યાં સુધી આ વઘારને ઓગળવા દેવાનો છે. અહીં હવે વઘારમાં ખાંડ ઓગળી ગઈ છે તો હવે 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ આ વઘારમાં ઉમેરી દઈએ. સાથે જ વઘારનો ગેસ બંધ કરી દઈએ અને ગરમા ગરમ વઘારને આપણે બનેલા ભાતના ઢોકળા પર સ્પ્રેડ કરી દેવાનો છે. ખાંડ અને પાણીવાળો આ તીખો વઘાર ઉમેરવાથી ભાતના આ ઇન્સ્ટન્ટ ઢોકળા છે ને તેનો સ્વાદ છે ને બેવડાઈ અને ડબલ થઈ જાય છે. બસ ઢોકળામાં અંદર સુધી વઘાર ઉતરી જાય ને એટલે ઢોકળાના પીસ પણ એક પછી એક અલગ કરી લેવાના છે. જુઓ એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ વધેલા ભાતના ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો ડીશમાં લાલ અને લીલી ચટણી સાથે ભાતના ઇન્સ્ટન્ટ ઢોકળા પીરસી પણ લઈએ અને આ ગરમા ગરમ ઇન્સ્ટન્ટ ઢોકળા સાથે ગરમા ગરમ ચા મળી જાય ને પછી કાંઈ જ ના જોઈએ. સવારે નાસ્તામાં બનાવો કે રાત્રે જમવામાં કે પછી બાળકોને પણ લંચ બોક્સમાં બનાવીને આપો. શિયાળાની આ ઠંડીમાં ગરમા ગરમ ભાવે ને તેવા સ્વાદિષ્ટ વધેલા આ ભાતના ઢોકળા જરૂરથી બનાવજો અને રેસીપી કેવી લાગીને તે પણ કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. વધેલા ભાતના ઢોકળાની આ રેસીપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારા આ વિડીયોની લિંક જો તમે તમારા મોબાઈલ ઉપર મેળવવા ઈચ્છતા હોય ને તો અમારા ટેલિગ્રામ ગ્રુપને જરૂરથી જોઈન કરી લેજો. આ સાથે અમારી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આ દરેક ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.